Welcome to lectures on drafting, pleading and conveyancing. This is one of the webinar I have attended regarding the drafting, pleading and conveyancing by Advocate Shruti Sahu. So I am giving this PPTs of that webinars on my this video lectures to know the more things about the drafting, pleading and conveyancing. Let's see. ડ્રાફ્ટિંગ ની અંદર પહેલાં જોઈએ તો કે ભાઈ ડ્રાફ્ટિંગ ડોક્યુમેન્ટ શુડ બી ક્લિયરલી અંડરસ્ટુડ બાય પર્સન હુ ઇઝ કમ્પિટન્ટ નોલેજ ધ સબ્જેક્ટ મેટર કે પહેલાં એને તો ક્લિયરલી નોલેજ હોવું જોઈએ જે પણ વિષય હોય એને લઈને. ધ ડ્રાફ્ટ શુડ બી સેલ્ફ એક્સપ્લેનેટરી એઝ ફાર એઝ પોસિબલ એટલે કે પોતાને રીતે જ એક્સપ્લેન કરી શકાય તેવી રીતે ડ્રાફ્ટ કરેલું હોવું જોઈએ. ડ્રાફ્ટ શુડ બી ડિવાઇડેડ ઇન ટુ પેરાગ્રાફ્સ એન્ડ ઇચ પેરાગ્રાફ શુડ કન્ટેન એ ડિસ્ટિંક્ટ સબ્જેક્ટ મેટર. બરાબર, જે ડ્રાફ્ટ હશે એને એક એક પેરેગ્રાફ વાઇઝ ડિવાઈડ કરેલું હશે, જેવી ઘટના બનતી જાય છે તેના ઉપર ડિપેન્ડ રહેલું છે. એરેન્જમેન્ટ ઓફ ફેક્ટ શુડ બી ડન લોજિકલી, જેમ મેં તમને કીધું એમ કે ફેક્ટ હકીકત જે રીતે બની હોય એ પ્રમાણે લોજિકલી એને એરેન્જ કરેલું હોવું જોઈએ. યુઝ નંબર્સ એન્ડ લેટર ફોર સબ ક્લોઝ એન્ડ પેરેગ્રાફ્સ. ચોઇસ ઓફ વર્ડ્સ શુડ બી સચ દેટ ધ ઇઝીલી કન્વે ધ મિનિંગ ઓફ ધ રાઇટર. બરાબર, ચોઇસ ઓફ વર્ડ્સ એટલે એવા ઇઝીલી વર્ડ્સને યુઝ કરવો જોઈએ કે જે ડ્રાફ્ટિંગનો મિનિંગ અને તમે સામેવાળી પાર્ટીને સરખી રીતે સમજાવી શકો. ધ વર્ડ્સ યુઝ શુડ રિફ્લેક્ટ પોલાઇટનેસ ઇન ઓર્ડર ટુ કન્વે મોર ઇન કાઇન્ડ, નેચરલ એન્ડ જસ્ટિફિએબલ મેનર. તો કે ભાઈ અંદર જે વર્ડ્સ યુઝ કરવાના હોય છે પોલાઇટલી અને ઇન ઓર્ડર હોવા જોઈએ અને નેચરલ એન્ડ જસ્ટિફિએબલ મેનર હોવા જોઈએ, એટલે જસ્ટિફિએબલ હોવા જોઈએ, જરૂરી છે. ધ ડ્રાફ્ટ શુડ બી રીડ વન્સ ઓર ટ્વાઇસ બિફોર પાસિંગ ઇટ ફોર કન્સિડરેશન. જ્યારે તમે કોઈ વસ્તુ ડ્રાફ્ટ કર્યું હોય, કોઈ પેટિશન ડ્રાફ્ટ કર્યું હોય અથવા કોઈ રીટ એપ્લિકેશન ફાઇલ કર્યું હોય તો એવા કેસીસની અંદર તમારે એને 2 થી 3 વખત વાંચીને પછી જ એને પાસ ઓન કરવી જરૂરી છે. બરાબર, ડ્રાફ્ટિંગ ક્યાં ઇમ્પોર્ટન્ટ છે એ પહેલાં હું તમને કીધું કે ભાઈ ડ્રાફ્ટિંગ છે ને ઇન એવરી સ્ટેપ ઓફ અવર લીગલ એજ્યુકેશન ઇઝ ઇમ્પોર્ટન્ટ. બરાબર, કંઈક નાની વસ્તુથી લઈને જેમ કે કોઈને મેલ કરવો છે તો એનું ડ્રાફ્ટિંગ પણ આવડવું જોઈએ, કોઈને કેવી રીતે મેલ કરવો. બરાબર, અને પછી કોઈને એપ્લિકેશન કરવી છે, કોઈને નોટિસ આપવી છે, આ બધી વસ્તુ ડ્રાફ્ટિંગની અંદર આવી જાય. એટલે એવું જરૂરી નથી કે ભાઈ ડ્રાફ્ટિંગ એટલે ખાલી પિટિશન અને એની અપીલ કરવા માટે અથવા એને કોર્ટની અંદર એપ્લિકેશન ફાઇલ કરવા માટે, એટલે એના માટે લિમિટેડ નથી, બટ ઇટ્સ યુઝફુલ ટુ એવરી સ્ટેપ ઇન ધ લીગલ ફિલ્ડ. હવે રૂલ્સ ઓફ ડ્રાફ્ટિંગમાં જોઈએ કે આ જે પીપીટી છે એ એડવોકેટ સાહુ મેમનો છે. બરાબર, એટલે આની અંદર જે છે એઝ ઇટ ઇઝ આઈ હેવ ટેકન ફ્રોમ ધ વેબિનાર્સ. સો ફોલોઈંગ સેટ ઓફ રૂલ્સ શુડ બી ફોલોડ વાઇલ ડ્રાફ્ટિંગ અને લીગલ ડોક્યુમેન્ટ. એટલે તમે જ્યારે કોઈ ડ્રાફ્ટ કરશો ત્યારે તમારે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની. જેમ કે મને 1-2 પ્રશ્નો મળ્યા છે કે કોઈ કીધું હોય કે તમે કોઈ એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ ખૂનની મેટર હોય અથવા માનહાનિની મેટર હોય તો એને ડ્રાફ્ટ કરો, અથવા એની સામે તમે ક્રિમિનલ પ્રોસિજર કોડ એના સ્ટેપ લખો. તો બરાબર, એ મૂટકોટ અને ડ્રાફ્ટિંગ આ બંને મળાવીને તમારો લગભગ મોસ્ટ ઓફ ડ્રાફ્ટિંગ સબ્જેક્ટ કવર થઈ જશે. તો એના રૂલ્સ છે એ જોઈ લઈએ. તો બિફોર મેકિંગ એ ડ્રાફ્ટ, ડિઝાઇન ઓફ ઇટ શુડ બી ફર્સ્ટ ટુ બી કન્સીવ્ડ. એની આપણે દિમાગમાં હોવું જોઈએ કે ભાઈ જે ડ્રાફ્ટ કરીએ છીએ એનું પહેલાં દિમાગની અંદર ઉતારેલું જોઈએ કે એને કેવી રીતે કરવું છે. વન શુડ મેક શ્યોર દેટ નન ઓફ ધ ફેક્ટ્સ આર ઓમિટેડ ઓર એમ્બિટેડ એટ રેન્ડમ. એટલે એવી રીતે ના હોવું જોઈએ કે ભાઈ કોઈ પણ ફેક્ટ્સ નીકાળી દઈએ અથવા કાઢી દઈએ અથવા એને એડ કરી દઈએ, એવું પણ ના હોવું જોઈએ. નેગેટિવ સ્ટેટમેન્ટ શુડ બી જનરલી બી અવોઇડેડ. કોઈ એવી ખોટા સ્ટેટમેન્ટ એની અંદર ઇન્ક્લુડ ના કરવા જોઈએ, તેને અવોઇડ કરવા જરૂરી છે. ટેકનિકલ લેંગ્વેજ શુડ બી ફોલોડ. બરાબર, ટેકનિકલ લેંગ્વેજ પ્લસ લીગલ લેંગ્વેજ, આ બોથ આર ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લેંગ્વેજ when you are drafting anything related to legal field. So you have to be very careful about these languages. Barabar, it should be precise and accurate. Draft should be readily intelligible. Due care and attention should be placed on the rules of legal interpretation and case law pertaining to the related matter. બરાબર, તમારે આ બધું ધ્યાન રાખવું જરૂરી છે. એના લીગલ ઇન્ટરપ્રિટેશન તમારે કરીને સરખી રીતે કેસ લો એને ટાંકીને કેવી રીતે ડ્રાફ્ટિંગ કરવું. નાઉ ટાઈપ્સ ઓફ ડ્રાફ્ટ. હિયર she has mentioned 3 drafts mainly.
3 drafts before it is ready to be presented before the any authority or court of law. જ્યારે કોઈ ઓથોરિટી અથવા કોર્ટ ઓફ લોમાં જઈએ તો એના સૌથી પહેલાં ફર્સ્ટ ડ્રાફ્ટમાં જોઈએ તો કે એમ સેટ ધ કમ્પ્રેહેન્સિવનેસ એન્ડ ફૂલનેસ ઓફ ધ ફેક્ટ્સ. બરાબર, એટલે ભાઈ કમ્પ્રેહેન્સિવનેસ અને ફૂલનેસ ઓફ ધ ફેક્ટ્સ હોવું જરૂરી છે ફર્સ્ટ ડ્રાફ્ટમાં. સેકન્ડ, એમ એટ ધ ઇમ્પ્રુવિંગ ઓફ ધ ફર્સ્ટ ડ્રાફ્ટ બાય ધ કરેક્શન ઓફ ધ ફોર્મ એન્ડ લેંગ્વેજ બાય ઇટ કન્સિડરેશન અમાઉન્ટ ઓફ ટ્રીમિંગ. બરાબર, એટલે કે તમારે જે લાસ્ટમાં જે ફૂલ ફેક્ટ્સવાળું જે ફર્સ્ટ ડ્રાફ્ટ છે એની અંદર કંઈ કરેક્શન કરવું હોય, બરાબર, અથવા એની અંદર કોઈ લેંગ્વેજને કોઈ ચેન્જીસ કરવા હોય તો એ તમે કરી શકો છો. જ્યારે ફાઇનલ ડ્રાફ્ટ એ ધ નેમ સજેસ્ટેડ ઇટ એમ્સ એટ ગિવિંગ ધ ફાઇનલ ટચ એન્ડ ફિનિશિંગ અપ ટુ મેક ધ ડોક્યુમેન્ટ ઓથોરિટેટિવ એન્ડ એબલ ટુ કન્વિન્સ. બરાબર, એટલે એવું હોવું જોઈએ કે જે તમે ફાઇનલ ટચ એનું એટલે આ 3 સ્ટેપ તમે લેશો ને ત્યારે તમારો એ ડ્રાફ્ટ સરખો થયો કહેવાશે. હવે નેમ ઓફ ધ પાર્ટીઝ ઇન વેરિયસ ડ્રાફ્ટિંગ. જ્યારે તમે સિવિલ ડ્રાફ્ટિંગ કરતા હોય અને ક્રિમિનલ ડ્રાફ્ટિંગ કરતા હોય તો એ પાર્ટીઝનું નામ, સામેવાળી પાર્ટીઝ, બરાબર, એક્શન શેની સામે લઈ છે, અગેન્સ્ટ વોમ, અને એ ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ એને કેવી રીતે સંબોધન કરશો. બરાબર, જેમ કે સિવિલ ડ્રાફ્ટિંગ છે તો તમે એમાં પ્લેન્ટ આવે જે સ્વીટ ફાઇલ બાય વોમ એટલે કોને, તો ભાઈ પ્લેન્ટિફ. એક્શન શું પ્લેન્ટિફ કહેવાશે એ હોય અને સામેવાળો પાર્ટી ડિફેન્ડન્ટ કહેવાશે. રિટર્ન સ્ટેટમેન્ટ પાર્ટીસ હોય તો એ પ્લેન્ટિફ કહેવાશે અને સામેવાળો ડિફેન્ડન્ટ. તેવી રીતે રીટ હશે, બરાબર, રીટ્સની અંદર રીટ્સ મેન્શન કરેલું હોય છે અને પેટિશન અને અપીલ બંનેની અંદર પેટિશન જો કરેલું હોય તો પેટિશનર અને રિસ્પોન્ડન્ટ, અને અપીલમાં અપીલેન્ટ અને રેસ્પોન્ડન્ટ, એવી રીતે એને ઓળખવામાં આવશે. એટલે નેમ ઓફ ધ પાર્ટીઝ ઇન વેરિયસ ડ્રાફ્ટિંગ એટલે તમે જે સિવિલ ડ્રાફ્ટિંગ કરો અને ક્રિમિનલ ડ્રાફ્ટિંગમાં કમ્પ્લેનન્ટ હોય છે અને સામે એક્યુઝ હોય છે, તેવી રીતે અપીલ કરી હોય તો અપેલેન્ટ થઈ જાય અને રેસ્પોન્ડન્ટ થઈ જાય. આ ક્રિમિનલ આવી રીતના ડ્રાફ્ટિંગનું વેરિયસ નામ આપણે આપતા હોઈએ છીએ. એટલે આમાં ધ્યાન રાખવું. પછી ઘણી વખત મિક્સ કરી દેતા હોય છે કે ભાઈ અપીલ અને અપેલેન્ટ અને રેસ્પોન્ડન્ટ હોય તો બંનેમાં સેમ છે, પેટિશનર અને રેસ્પોન્ડન્ટમાં પેટિશન કર્યું હોય તો બરાબર છે. બરાબર, સિવિલ સ્યુટ્સમાં પ્લેન્ટિફ અને ડિફેન્ડન્ટ આ વસ્તુ ધ્યાન રાખવા જેવી છે. હવે જનરલ પ્રિન્સિપલ ઓફ ડ્રાફ્ટિંગ તો આપણે એના અમુક પ્રિન્સિપલ છે તું જોઈ લઈએ. તો કે ભાઈ સાઉન્ડ નોલેજ ઓફ લો. તમને સરખું એવું નોલેજ લોનું હોવું જોઈએ કે જે તમે તમારા ડ્રાફ્ટિંગની અંદર ક્લિયરલી તમે સમજાવી શકો અને લો એવું એપ્લિકેબલ એ બધે થતું હોય. જેમ કે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ડ્યુટી ઓફ ધ ડ્રાફ્ટ્સમેન ઇઝ ટુ હેવ અ ક્લિયર conceptions of what the intention of the parties are and then to examine how the same can be carried out in the light of the applicable laws. Therefore, he must have a sound knowledge of law, which will also enable him to ask suitable questions from the parties involved. એટલે એને નોલેજની લો કાનૂની નોલેજ હોવું જરૂરી છે. બરાબર, જેનાથી કરીને એને કોઈ પ્રશ્ન કંઈ આવે સામે તો એ આપી શકે એના આન્સર. Details of parties. This is but obvious principle of the drafting. Draftsman must get to know the names, description, address of the parties and should know the matters to be કવર્ડ. એટલે એને ખબર હોવી જોઈએ કે પાર્ટી શું કરે છે, ક્યાં રહે છે, અને સામેથી પાર્ટીની અંદર શું શું વસ્તુઓ છે, બરાબર, કવર કરવાની એ વસ્તુ ધ્યાનમાં હોવું જોઈએ. કોન્ટ્રાક્ચ્યુઅલ કેપેસિટીઝ. એ ગુડ ડ્રાફ્ટ્સમેન મસ્ટ નો વેધર ધ પાર્ટીઝ ટુ બી ડોક્યુમેન્ટ આર ફ્રી ટુ કોન્ટ્રાક્ટ ઇન ધ કેપેસિટીઝ in which they intend to contract. For instance, a minor cannot enter into contract except through his legal guardian. બરાબર, એટલે કોન્ટ્રાક્ચ્યુઅલ કેપેસિટી તમને પણ ધ્યાનમાં હોવી જોઈએ કે ભાઈ માઇનર ના થઈ શકે એક્સેપ્ટ લીગલ ગાર્ડિયન હોય તો એ વસ્તુ. લેઆઉટ. ઇટ ઇઝ ઓલવેઝ desirable to make outline of the document before taking up with the drafting. It is like one must plan what should be content of the document first and get the laws, facts and information arranged are per the plan. બરાબર, એટલે એનું લેઆઉટ આઉટલાઇન તમારું ડોક્યુમેન્ટ જે તૈયાર છે એને સરખી રીતે તમારે મસ્ટ પ્લાન કરેલું હોવું જોઈએ અને કન્ટેન્ટ્સ ડોક્યુમેન્ટ્સ એની અંદર જે છે એની અંદર લોઝ, ફેક્ટ્સ અને ઇન્ફોર્મેશન સરખી રીતે અરેન્જ કરેલી હોવી જોઈએ એઝ પર ધ યોર પ્લાન ઓફ ડ્રાફ્ટિંગ. નાવ શિડ્યુલ્સ અને અનેક્સર્સ. આ જોવા જઈએ તો આપણે ઘણી વખત હોતું હોય છે જે લાસ્ટમાં હોય છે શિડ્યુલ્સ અને અનેક્સર જે નેસેસરી છે. તમારા એવિડન્સ અને તમારા ડોક્યુમેન્ટ છે એ પ્રોપર એને રેફરન્સ આપણે આપી શકીએ અને ફેક્ટ્સના પણ રેફરન્સ આપણે આપી શકીએ. જેમ કે આપણે કોઈ ઘટના બની હોય તો એના શિડ્યુલ અને અનેક્સર જેમ કે FIR છે, ચાર્જશીટ છે, એટલે ક્રિમિનલ કેસીસની વાત કરું છું. એવી રીતના કોઈ જમીનની દાવો છે અથવા દીવાની દાવો છે એની અંદર તમારે ખેડૂતના ખેતરના ઉતારાઓ, બરાબર, આ બધી વસ્તુ શિડ્યુલ અને એનેક્સરમાં કામ આવે. અનનેસેસરી વર્ડ્સ મસ્ટ અવોઇડ.
કોઈ કામ વગરના વર્ડ્સ અને કોઈ કામ વગરની હકીકતો લખવી એ બિનજરૂરી અને અપવાદરૂપ હોવાથી એ લખવું નથી, અને એનાથી વધારે ટ્વિસ્ટ પણ ઊભું થઈ શકે. એટલે બને ત્યાં સુધી અવોઇડ અનનેસેસરી વર્ડ્સ. ઓલ્સો પોઝિટિવ સ્ટેટમેન્ટ શુડ બી યુઝ ધેન નેગેટિવ વન્સ વેર એવર પોસિબલ. બરાબર, એટલે એટલું બને તેટલું અવોઇડ કરવું જરૂરી છે. ઇન કેસ ઓફ કંપનીઝ, ઇટ્સ જો કોઈ કેસ કંપનીઝની વાત આવે તો ઓથોરાઇઝ બાય ધ બોર્ડ, જે ડિરેક્ટર છે એમનો ઓર્ડર અને એમનું જે પ્રોપર ડ્રાફ્ટ્સમેનનું હોવું જોઈએ, મેમોરેન્ડમ ઓફ એસોસિએશન ઓફ ધ કંપની જે છે એ પ્રમાણે એનું ડોક્યુમેન્ટ એક્ઝિક્યુટ કરેલું હોવું જોઈએ. અને અધરવાઇઝ ધ ડોક્યુમેન્ટ ઇઝ નો યુઝ, એટલે એને રિલેટેડ તમારે એમની સાથે મળીને કરેલું હશે ત્યારે એ ઉપયોગમાં આવશે. હવે એના ડૂઝ અને ડોન્ટ્સ ઓફ ડ્રાફ્ટિંગ છે કે ભાઈ શું શું કરવું જોઈએ ડ્રાફ્ટિંગમાં. તો ફોર ઇમ્પ્રુવિંગ ધ ક્વોલિટી ઓફ ધ ડ્રાફ્ટ, એ ગ્રુપ ઓફ ધ વર્ડ શુડ બી રિડ્યુસ ટુ વન. બરાબર, ઘણા બધા વર્ડ્સ, ગ્રુપ ઓફ વર્ડ્સ હોય તો એને એક વર્ડ્સમાં કન્વર્ટ કરી દો. વન સિમ્પલ વર્ડ ફોર એ ગ્રુપ શુડ બી ફોર્મ્યુલેટેડ. શોર્ટર સેન્ટેન્સ શુડ બી રિટર્ન. એકદમ ટૂંકા વાક્ય લખો. એડ પીરિયડ્સ એટલે કે ટાઈમ કાળ લખો. એક્સપ્રેસ ધ હોલ આઈડિયા ઇન ફ્યુ વર્ડ્સ. તમારું જે કહેવાનો હેતુ છે એ થોડા શબ્દોની અંદર એક બે લાઇનની અંદર તમે એને એક્સપ્રેસ કરી દો. પ્રિફર એક્ટિવ ઓવર પેસિવ. આ વર્ડ્સ છે તમારા સેન્ટેન્સીસ, ફ્રેમિંગ છે એના ઉપર છે. બરાબર, મેક વર્બ્સ વર્ક, ચૂઝ ધ રાઇટ વર્ડ્સ, નો ધ મોટિવ બિહાઇન્ડ રાઇટિંગ, રાઇટ ફ્રોમ ધ રીડર્સ પોઈન્ટ ઓફ વ્યૂ. એટલે સામેવાળી વ્યક્તિને એવું લાગે છે કે પોતે અંદર ઇન્ટરેસ્ટ લે અને વાંચે કે ભાઈ અમારી ક્યાં ભૂલ છે. મેક એન આઉટલાઇન મેન્ટલ ઓર રિટર્ન. બરાબર, એટલે તમે તમારી રીતે મેક એન આઉટલાઇન કરો ભાઈ સામેવાળા પાર્ટીને મેન્ટલ રિટર્ન રીતે કેવી રીતે ડ્રાફ્ટિંગ કરેલું હોવું જોઈએ. એટલે ડૂઝ આટલું બધું કરવું જરૂરી છે. જ્યારે ડોન્ટ્સમાં અવોઇડ મૂવિંગ અરાઉન્ડ અબાઉટ કન્સ્ટ્રક્શન્સ. બરાબર, સેમના સેમ રિપીટેશન પેરેગ્રાફ્સ ના આવવા જોઈએ. અવોઇડ અનનેસેસરી રિપીટેશન. અગેન અવોઇડ યુઝિંગ કન્ટેનિંગ સિમિલર સાઉન્ડ્સ. બધા વર્ડ્સ એવા જ એક જ શબ્દ વારંવાર રિપીટ થતા ન હોવો જોઈએ. અવોઇડ ક્યુમ્યુલેટિવ્સ નેગેટિવ સ્ટેટમેન્ટ. અવોઇડ ટાઈપિંગ મિસ્ટેક. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બને ત્યાં સુધી ટાઈપિંગ એરર ઓછી થાય. Okay, then we'll see in the next lecture regarding section about pleading and convincing. This is first lecture of the drafting. Thank you very much.